ફક્ત ટમેટાની પ્યુરી અને પનીર, આનાથી ખાલી આ આખી સબ્જી તૈયાર થઈ જશે. આપણું રેડ ગ્રેવી પ્રીમિક્સ છે ને આપણે આમાં કાંઈ લસણ, ડુંગળી, આદુ, મરચાં કે કાજુ મગજતરીની પેસ્ટ, ઇવન મીઠું પણ નથી નાખવાનું. મીઠું નહીં? ના, મીઠું પણ નહીં. શું વાત છે. અને ફક્ત 5 થી 7 મિનિટમાં તમારી સબ્જી રેડી. ઓકે. ફક્ત 10 મિનિટમાં હૈદરાબાદી બિરયાની, પંજાબી સબ્જી, આ બધી જ વસ્તુઓ 10 મિનિટમાં જો તમે બનાવી શકો તો તમે બિલીવ કરશો નહીં ને? હું ગેરંટી સાથે કહી શકીશ કે પ્રીમિક્સની દુનિયામાં ખરેખર આ જે નેચરલ ટેસ્ટ આ લોકોએ ડેવલપ કર્યો છે ને, એ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. એમાં કોઈ પ્રિઝર્વેટિવ, કેમિકલ, નો MSG કાંઈ પણ નથી. ઓકે. નાના છોકરા, 2 વર્ષનું છોકરું હોય ને, આ સબ્જી છે ને કાંઈ પણ નહીં થાય. ઓકે. એકદમ નેચરલ ને ઘરનું જ બનાવેલા મસાલા ને બધું હું યુઝ કરું. તમે જાતે બનાવો છો? હા, હું જ બધું જાતે બનાવું છું અને મારી અંડરમાં જ બધું હું બનાવું છું. ઓકે. બીજી વસ્તુ કે આ કેના માટે ઉપયોગી અને કામનું છે તો કહું, વર્કિંગ વુમન છે, પીજીમાં રહેતા હોય, ફોરેન રહેતા હોય, ઘણા સ્ટુડન્ટ્સ આપણા અત્યારે ફોરેન ભણવા જતા હોય, તો એને ઇન્ડિયન જે ટેસ્ટ છે એ ફટાફટ ઝડપથી 5-10 મિનિટમાં બની જાય, એના માટે આ ઉપયોગી વસ્તુ છે. એટલે જ આમને નામ આપેલું છે ક્વિકરી. ક્વિકરી જેનો લોગો છે. હા. હા, એકદમ. પણ હું ખરેખર વખાણ કરીને થાકી જાઉં ને એવી આ પ્રોડક્ટ છે. ફક્ત 10 મિનિટમાં હૈદરાબાદી બિરયાની, પાઉંભાજી, પંજાબી સબ્જી, પછી વ્હાઈટ ગ્રેવીમાં, રેડ ગ્રેવીમાં, પછી સાઉથ ઇન્ડિયન સાંભાર, પછી મંચુરિયન બોલ્સ, આ બધી જ વસ્તુઓ 10 મિનિટમાં જો તમે બનાવી શકો તો તમે બિલીવ કરશો નહીં ને? તો હું તમારા માટે આજે જે જગ્યાએ આવ્યો છું એ જે ક્વિકરી, અને મારી જોડે છે હર્ષાબેન, જેમને એક પ્રીમિક્સ બનાવ્યા છે. હું ગેરંટી સાથે કહી શકીશ કે પ્રીમિક્સની દુનિયામાં ખરેખર આ જે નેચરલ ટેસ્ટ આ લોકોએ ડેવલપ કર્યો છે ને, એ બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. કેમ કે મેં એમના હાથની રસોઈ ચાખેલી છે. એટલે હાથની કયો કે પ્રીમિક્સની કયો, જાદુ તો બેનનો છે. અને એમની એક નાનકડી તમને ઓળખાણ આપી દઉં. બેન છે ને નાની ઉંમરથી 5th સ્ટાન્ડર્ડથી એમને કુકિંગનો શોખ છે. સૌથી પહેલી રેસીપી કઈ આપણે ડેવલપ કરેલી છે? મેં મલાઈ કોફતા બનાવ્યા હતા 5th સ્ટાન્ડર્ડમાં. સૌથી પહેલી રેસીપી મારી એ છે. શું વાત છે. એટલે એ એકચ્યુઅલમાં અઘરી ડીશ કહેવાય. હા, એ સૌથી આજનો જમાનો તમે જોવા જાઓ, આજથી 25 થી 30 વર્ષ પહેલા. ઓહો. અને એ આજની ડીશ, એટલે નાની ઉંમરમાં આટલી સારી ડીશ બનાવી, એ પણ મલાઈ કોફતા, એ અઘરી વાત છે. એનું પણ મારી પાસે અત્યારે પ્રીમિક્સ છે, વ્હાઈટ ગ્રેવી ને રેડ ગ્રેવી બે. એકચ્યુઅલમાં આમની શરૂઆત જે થઈ ને પ્રીમિક્સની, એ એક ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. બેન જરાક જણાવીએ આપણે કોરોના ટાઈમનો. બસ કોરોનામાં તો તમે બધાએ જોઈ જશે, બધા ઘરે જ બેઠા હતા. વર્કિંગ વુમન હોય ગમે બધું બંધ જ હતું. એમાં મેં મારું સમજો ને, મારા હસબન્ડને બધું જે પણ કંઈ બનાવતા હતા આજુબાજુને શેર કરતા. ભાઈ ગમે એ ડીશ છે આપણે એ છે, ત્યાં ફોન ઉપર કહેતી કોઈને આ વસ્તુ બનાવી છે તો કે ભાઈ તમને તો સારું છે ઘરે બધું બેઠીને. તો મારા હસબન્ડને એવો વિચાર આવ્યો કે આ જે બધું વસ્તુ તું ઘરે બનાવો છો એવું બધાને મળી રહે એવું આપણે કંઈ કરીએ. તો પછી મેં થોડું પ્રીમિક્સનું આમ ધીરે ધીરે શરૂઆત કરી કે બધા સુધી એમની રેસીપી છે કે એમના આ સ્વાદ છે, એમનો સ્વાદ બધાને મળી રહે, એના માટે શું કરવું? તો એના માટે એક પ્રીમિક્સનો વિચાર આવ્યો. પ્રીમિક્સનો વિચાર આવ્યો. એ ધીરે ધીરે બધાને હું ટેસ્ટ કરાવતી ગઈ કે કેવું છે. પેલા ઘરમાં ટેસ્ટ કરતી કે મને કેવું લાગે છે, પછી આજુબાજુ વાળાને ટેસ્ટ કરાવતી. તો બધાના રિસ્પોન્સ સારા આવ્યા અને બધા એમ જ કીધું કે આ તમે આગળ કેમ આમાં નથી વધતા. પછી એમાં મારા હસબન્ડને મારો સાથ આપ્યો, સપોર્ટ કર્યો કે આવું આપણે કંઈ પ્રીમિક્સનું બનાવીને ડેવલપમેન્ટ કરીએ. બસ. અને એક વસ્તુ બીજી મને ગમી છે કે એમના હસબન્ડનો સપોર્ટ ખરેખર બહુ સારો હતો. અને એની સાથે સાથે દરેક પેકેટમાં આવી રીતના છે ને એમનો એક ફોટો બી છે બેનનો. અને બીજી વસ્તુ કે આ કેના માટે ઉપયોગી અને કામનું છે તો કહું, વર્કિંગ વુમન છે, પીજીમાં રહેતા હોય, ફોરેન રહેતા હોય, ઘણા સ્ટુડન્ટ્સ આપણા અત્યારે ફોરેન ભણવા જતા હોય, તો એને ઇન્ડિયન જે ટેસ્ટ છે એ ફટાફટ ઝડપથી 5-10 મિનિટમાં બની જાય, એના માટે આ ઉપયોગી વસ્તુ છે. એટલે જ આમને નામ આપેલું છે ક્વિકરી. ક્વિકરી જેનો લોગો છે. હા. અને હું તમને હવે આગળ છે ને
બેન જે 5-10 મિનિટમાં એ રેસીપી તૈયાર કરશે ને એ હું તમને રેસીપીની ડિટેલ આખી બતાવીશ. એટલે કોઈને કંઈ કન્ફ્યુઝન હોય અને એમ લાગે કે આ કેવી રીતના પોસિબલ છે તો એ તમને હું આગળ હમણાં બધું બતાવીશ. સ્કીપ ન કરતા વિડીયોને, અને આગળ હવે બાકીની જાણકારી તમને વિડીયોમાં જોવા મળશે. હવે બેન આપણને રેસીપી બતાવવાના છે ને અમારી પાસે અત્યારે પ્રીમિક્સ છે રેડ ગ્રેવીનું, અને આ પંજાબી સબ્જી પનીર સાથે બનશે, બરાબર ને? પનીર બટર મસાલા બનશે. પનીર બટર મસાલા બનશે. હવે એમાં ઇન્ગ્રેડિયન્ટ્સ શું જોશે ને એ પહેલાં આપણે ફટાફટ બતાવી દઈએ. બટર, પછી છે કોથમીર, છીણેલું પનીર, અને કેપ્સિકમ ડાઈસ કરેલા, ડુંગળી, અને પનીરના પીસ. અને આમાં આ ફ્રેશ ક્રીમ છે અમૂલનું. ટમેટાની પ્યુરી. આમાં બીજું કાંઈ ભેળવેલું નથી? ના, કાંઈ પણ નહીં. ઓકે, તો હવે સ્ટાર્ટ કરીએ આપણે. ફક્ત ટમેટાની પ્યુરી અને પનીર, આનાથી ખાલી આ આખી સબ્જી તૈયાર થઈ જશે. ઓઇલ નાખ્યા પછી તમારે 1 ટેબલ સ્પૂન બટર નાખવાની છે. પછી આપણે નાખવાની છે ટમેટાની પ્યુરી. બેન, આ બોઇલ કરેલા ટમેટા લઈ શકાય કે નહીં? તમે બંને લઈ શકો છો. ઓકે. હવે ટમેટા એકદમ સોતે થવા દેવાના આપણે. ઓકે. ને આપણે આમાં કાંઈ લસણ, ડુંગળી, આદુ, મરચાં કે કાજુ મગજતરીની પેસ્ટ, ઇવન મીઠું પણ નથી નાખવાનું. મીઠું નહીં? ના, મીઠું પણ નહીં. શું વાત છે! અને ફક્ત 5 થી 7 મિનિટમાં તમારી સબ્જી રેડી. ઓકે. અને આમાં જે તમે મને કીધું કે આમાં બધી વસ્તુઓ મગજતરી, કાજુ, આ બધું આવે છે, તો કોઈ એવી વસ્તુ ખરા કે આમાં નાના છોકરા ન ખાઈ શકે? આમાં આપણે જે છે આ ક્વિકરી પ્રીમિક્સ છે, એમાં કોઈ પ્રિઝર્વેટિવ, કેમિકલ, નો MSG કાંઈ પણ નથી. ઓકે. નાના છોકરા, 2 વર્ષનું છોકરું હોય ને આ સબ્જી છે ને કાંઈ પણ નહીં થાય. ઓકે. એકદમ નેચરલ ને ઘરનું જ બનાવેલા મસાલા ને બધું હું યુઝ કરું છું. તમે જાતે બનાવો છો? હા, હું જ બધું જાતે બનાવું છું, અને મારી અંડરમાં જ બધું હું બનાવું છું. ઓકે. ધીરે ધીરે પાકવા માંડી છે ગ્રેવી. આ આપણું રેડ ગ્રેવી પ્રીમિક્સ છે. 5 જણા માટે છે, બરાબર ને? અને આ વસ્તુ એક મને ગમી કે આ 5 જણાને જો આ સબ્જી થઈ શકતી હોય, ખાલી પનીર ને ટમેટાની પ્યુરી જે એડ કરવાની, એટલે ટાઈમે બચી જાય, અને પ્રાઇસમાં બી આ સહેલું પડે ને. કેમ કે બારેથી આપણે 5 જણાની સબ્જી મંગાવીએ તો ઓછામાં ઓછું 600-700 ગ્રામ તો જોઈએ જ. પ્લસ ઘરનું અને એકદમ નેચરલ. પછી આપણે આમાં અડધો કપ પાણી નાખવાનું. સરખી રીતે ગ્રેવીમાં પડી જાય એટલે ડાયલ્યુટ કરી લેવાનું. હા, એકદમ ડાયલ્યુટ કરી નાખવાનું છે આપણે. ટમેટાની પ્યુરી સતોડાઈ ગઈ છે ને તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ જે પ્રીમિક્સ છે ડાયલ્યુટ કર્યું છે પાણીમાં, એ નાખવાનું છે. અને ફક્ત બસ ખાલી 3 થી 4 મિનિટ હલાવવા દેવાનું છે. ગ્રેવી ને ટમેટાની પ્યુરી એકદમ એક રસ થઈ જાય બધું. તેલ છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડી 2 મિનિટમાં. હવે આ બધા આપણે એમાં ડાઈસ કરેલા પનીરના પીસ, અને કેપ્સિકમ અને ઓનિયન. આઈ થિંક આ 500-600 ગ્રામ કેટલી બને? આ 650 થી 700 ગ્રામ તમારી સબ્જી રેડી થઈ જશે. ઓકે. ખાધા પછી તમને ઇવન આ નહીં, ગમે તમે મારી ગ્રેવી ખાશો ને ખાધા પછી ને એસિડિટી થાય ને હેવી લાગે, અપચો કે એસિડિટી નો કાંઈ પણ નહીં. કેમ કે બધા ઘરના મસાલા અને ટોટલી ફ્રેશ. આની લાઈફ કેટલી હોય આ પેકેટની? 12 મંથ. ઓકે. હા, 1 વર્ષની લાઈફ હોય. 1 વર્ષની લાઈફ. એટલે કોઈ કદાચ ફોરેન કે ક્યાં લઈ જાય તો એમને ચિંતા નહીં વધારે. હા. હવે થોડું ઉપરથી ક્રીમ. કેટલું નાખવાનું રહેશે? 2 થી 3 સ્પૂન. 2 સ્પૂન. ઓકે. થોડું ક્રીમી ટેસ્ટ લાગે. હા, કેમ કે આ સબ્જીનું નામ જ છે પનીર બટર મસાલા. તમે અહીંયા ઊભા છો, તમને સુગંધ ઉપરથી જ ખ્યાલ આવી જશે કે કેવું બને છે. જો આપણું રેડી થઈ ગયું. કમ્પ્લીટ. ફક્ત 5 મિનિટ થઈ જાય. હવે સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ છે, અને આગળ હવે છોલે, હૈદરાબાદી બિરયાની, પાઉંભાજી અને પનીરની સબ્જી, આ 4 વસ્તુ હું તમને ટેસ્ટ કરીને હવે આગળ બતાવીશ. ઉપરથી તમારે છીણેલું પનીર. ઓકે. અને થોડું કોથમીરી.
કમ્પ્લીટ. મેઇન વસ્તુ ખરેખર મને ગમી એમનો કોન્ફિડન્સ. અને હકીકતે ઘરે બેઠા કોઈ લેડીઝ આવી રીતના કંઈક આવી જો રેસીપી ડેવલપ કરી શકે, પ્રીમિક્સ ડેવલપ કરી શકે, તો જે લોકો ખરેખર બેરોજગાર હોય ને એ કાંઈ બી કરી શકે, એટલે આમ સમજી જાજો. હવે બેન ટેસ્ટ કરીએ. અને ખાઈને બધા વ્યુઅર્સને જણાવો કેવું બન્યું છે. હા, ચોક્કસ. મારી જોડે સાહેબ છે દિલીપભાઈ, અને અત્યાર સુધી આપણી સાથે જે વિડીયોમાં હતા એ બેનના હસબન્ડ છે, અને બધી પ્રોડક્ટ અહીંયા તૈયાર કરીને અત્યારે આપણી પાસે રાખેલી છે. અને આ વસ્તુ અત્યારે આપણે ટેસ્ટ પૂરતી રાખી છે, બાકી સર્વિંગ બાઉલમાં નકર ટેબલમાં બધું સમાત નહીં, એટલે ઓછું 2 વસ્તુ સર્વિંગમાં બતાવી છે. આ ક્વોન્ટિટી તમે જુઓ છો, આ એકચ્યુઅલમાં ખરેખર 4 થી 5 લોકોને થઈ જાય. અને આની કિંમત તમને હવે કહીએ સાહેબ 80 રૂપિયા ને? હા, 80 રૂપિયા MRP છે. અને એમાં 5 થી 6 જણાનું સર્વિંગ થાય છે. અને અમારી જે પ્રોડક્ટ છે એમાં જે કેનેડા, ઓસ્ટ્રેલિયા, USA જે લોકોના બાળકો રહે છે એ ફોરેનમાં એ લોકો અમારી પ્રોડક્ટમાં મોકલીને એ લોકોના એવા રિવ્યુ હોય કે સાહેબ કે આ પ્રોડક્ટ અમને બહુ ટેસ્ટી લાગે છે, ઇન્ડિયન ફૂડ જેવું અમને અહીંયા મળી રહ્યું છે. અને પાછું કોઈ બી બહાર રહેતા હોય ને એને જાજી કદર થાય. અને પ્રીમિક્સની દુનિયામાં મેં જોયેલું છે કે આ બહુ નોમિનલ પ્રાઇસ છે ભાઈની, બહુ ઓછા પ્રાઇસ છે, અને એમાં તમને ઘર જેવો ટેસ્ટ તમને આપે છે. અને બીજી વસ્તુ એ તમને કહેવાની છે કે આ ફક્ત 40 મિનિટની અંદર અમે 2000 માણસોનો છોલે, એમાં અમારે એમને ખાલી મેં એક જ વસ્તુ કીધી કે તમે ટમેટાની પ્યુરી અને છોલે બોઇલ કરીને રાખો, બીજી કોઈ પણ વસ્તુ એડ નહીં કરવાની એની અંદર. એક સાહેબ તમને વચ્ચે સવાલ પૂછું છું કે આ જે ટમેટાની પ્યુરી છે એ આપણે બનાવીને નાખવી પડે છે, તો આમાં કાંઈ એવી વસ્તુ એડ નહોતી થઈ જતી કે ટમેટાનો પાવડર કે એવું કાંઈ કે એની ફ્લેવર એ આવી જાય? ટમેટાનો પાવડર એડ કરી શકીએ, એનો ઓપ્શન છે, પણ એ એડ કરવાથી 70% એનો ટેસ્ટ છે ને એ મરી જશે, એ ક્વોલિટી 70% ટેસ્ટ મરી જાય. એટલે આપણે આવી રીતના ટમેટાની પ્યુરી એટલે ટમેટાની પ્યુરી એડ કરી છે કે ટમેટાની પ્યુરી હવે એકદમ નોર્મલ થઈ ગયું છે કે તમે ગ્રાઇન્ડરથી કરો એટલે 1-2 મિનિટમાં થઈ જાય. પ્લસ એનો ટેસ્ટ છે એ રિયલ ટેસ્ટ તમને મળે, રેસ્ટોરન્ટ જેવો તમને મળે. આ તમે ગ્રેવી જો એકદમ થીક છો. અને હું પોતે છે ને આ વસ્તુ ફર્સ્ટ ટાઈમ મને જ્યારે કોકે ટેસ્ટ કરાવી હતી ને ત્યારે હું બિલીવ નહોતો કરતો કે આ વસ્તુ ખરેખર ઘરે પ્રીમિક્સમાંથી આવી ન બને એમ. પણ પછી આપણે સામે જોયું બધું, અત્યારે તમારા માટે એટલે મેં લાઈવ ડેમો રાખ્યો હતો કે તમને ખ્યાલ આવે. બીજું આપણા છોલે ખાવાથી તમને હેવી પણ નહીં લાગે, એસિડિટી પણ નહીં થાય. આની અંદર જે મસાલા યુઝ કર્યા છે એ એકદમ એને શેકીને અને જે રેસીપી પ્રમાણે મેં જે ડેવલપ કર્યું છે એમાં લોકોને બહુ સારું પસંદ આવે છે. અમે જે એક્ઝિબિશનોમાં અમે અમારી પ્રોડક્ટ સેલ કરી છે અહીંયાથી અમને બહેનોના સારા રિવ્યૂ આવ્યા છે. બીજું તો જે કસ્ટમર અમારી પ્રોડક્ટ યુઝ કરે છે એ લોકોને અમારા તરફથી થેન્ક્સ કે ના, એમના સપોર્ટથી અમે આજે થોડાક સમયની અંદર સારી એવી બ્રાન્ડ લેવલે અમારું આ કામ એમને થઈ રહ્યું છે અને બહુ સારી એવી ડિમાન્ડ છે. કારણ કે આ પ્રોડક્ટ એવી છે કે બજારની અંદર આપણે આ વસ્તુનો ટેસ્ટ જે આપી રહ્યા છે અત્યારે આપણી પ્રોડક્ટમાં એ બહુ સરસમાં સરસ બધાને ટેસ્ટ લાગી રહ્યો છે. પાઉંભાજીનો ટેસ્ટ જબરજસ્ત છે ભાઈ. આ તો એકચ્યુઅલમાં ખરેખર એમ લાગે કે કોઈ બારે રેસ્ટોરન્ટમાંથી મંગાવેલી છે. અત્યારે રાજકોટની અંદર અમારે અવેલેબલ છે સાધુ વાસવાણી રોડમાં જે ગોલ્ડન સુપર માર્કેટ છે ત્યાં, અતુલ સુપર માર્કેટ છે ત્યાં પણ અવેલેબલ છે. એ સિવાય રાધે પ્રોવિઝન મોકાજી સર્કલ પેટ્રોલ પંપ સામે છે. પછી કરણપરા ચોકમાં છે આરતી ખાખરા, અહીંયા પણ અવેલેબલ છે. રૈયા રોડ ઉપર મહાવીર સ્ટોર છે, અહીંયા અવેલેબલ છે. એટલે મેજોરિટી સારા બધી જગ્યાએ અવેલેબલ છે સુપર માર્કેટમાં. પ્લસ અમારે અમદાવાદમાં અત્યારે જે છે વસ્ત્રાપુરમાં પણ અવેલેબલ છે, અને બીજું કુબેરનગરમાં પણ મળશે. કુબેરનગરમાં દીપક ડ્રાયફ્રૂટમાં મળી જશે તમને. કારણ કે જે લોકો મારી પાસે એક્ઝિબિશનોમાંથી જે લોકો લઈ ગયા છે એ લોકોને જ્યાંથી સામેથી ફોન આવે છે અમે અહીંયા પણ અવેલેબલ કરાવતા જઈએ છીએ. ઓકે. અને સાહેબનો નીચે કસ્ટમર કેર નંબર આવી જશે,
તમારે રેસીપી બાબતે અથવા આ પ્રોડક્ટ કોઈને સેલ કરવી હોય અથવા કોઈને મંગાવી હોય, કાંઈ બી ક્વેરી હોય ને તમે એમાં બેઝિક ગમે ત્યારે ફોન કરી શકો છો. સાહેબ ટાઈમિંગ કહી દો ખાલી, નકર ગમે ત્યારે ફોન આવશે. ના, બપોરના 2 થી 4 બ્રેક હોય છે. બાકી રાજકોટ છે ને એટલે. હા એટલે હવે આ બિરયાની ટ્રાય કરીએ. એમને મને પહેલાં જ કીધું હતું, જ્યારે સૌથી પહેલાં અમે મળ્યા મને ખબર પડી આવી બધી વસ્તુઓ બને છે. સાહેબે મને કીધું હતું કે સૌથી વધારે સેલિંગમાં કઈ આવે છે કે હૈદરાબાદી બિરયાની આવે, પછી એક આ પનીર સમજીવાળી બિરયાની મેં ટ્રાય નહોતી કરી, આજ પહેલી વાર કરી, પણ હવે મને એમ થયું કે આ ઘરે બનાવવા જેવું છે. અમે કસ્ટમરોને કહીએ છીએ કે તમે સારામાં સારા રેસ્ટોરન્ટમાંથી તમારી સબ્જી મંગાવો અને અમારા પ્રીમિક્સમાંથી તમે ટેસ્ટ કરો. તમારા મહેમાન કઈ વસ્તુ પહેલાં કઈ ડિશ ખાલી થાય છે ત્યારે તમારે મારે પ્રોડક્ટ વાળે કહેવાનું કે ના, ખરેખર કઈ વસ્તુમાં વધારે ટેસ્ટ છે. આને કહેવાય કોન્ફિડન્સ. હસબન્ડ વાઈફનો બેનો એટલો કોન્ફિડન્સ છે ને, એટલે ખાલી ઓવર કોન્ફિડન્સ નહીં, રિયલ કોન્ફિડન્સ છે કે તમે ખરેખર આ વસ્તુ ટ્રાય કરો. તમને ખરેખર જો તમે રિપીટ કસ્ટમર ન થાવ ને તો કહેજો. 100% અમે અમારા કસ્ટમરને એમ કે તમને ક્વોલિટી ન ભાવે તો અમે તમારા પૈસા રિટર્ન આપશું. પણ માતાજીની દયાથી જેટલા કસ્ટમર લઈ ગયા છે એ એક કસ્ટમર 5 કસ્ટમરને લઈને આવે છે કે અમારા આ રિલેટિવ માટે જોઈએ છે, મારી બેબી માટે, મારા બેન માટે. એવી રીતે અમને બહુ સારામાં સારો રિસ્પોન્સ મળી રહ્યો છે એ બધીનો. હું છે ને સિટીમાં રહું છું, મેં પ્રીમિક્સ બહુ ઓછા યુઝ કર્યા હોય. ફોરેન ગયા હોય ને ત્યારે આપણે 2-3 કંપની છે કે એના પ્રીમિક્સ લઈ ગયા હોય. ખરેખર હું મારી દિલથી જો કહું ને, મારા જેવા વ્યક્તિને તો એ પ્રીમિક્સ મોઢામાં નથી જતા. જ્યારે આ વસ્તુ વિશે મને ખબર પડી ને, હું માનતો નહોતો, અને આટલું સારું બન્યું ને, હું ત્યારથી આ ભાઈ ઉપર ફિદા થઈ ગયો છું. અને શું જાદુ કર્યો છે આની અંદર, શું નાખે છે એવું ને આવું 5 મિનિટમાં બની જાય. માલિકની મહેરબાની છે, બસ માતાજીના આશીર્વાદ છે, મા અન્નપૂર્ણાનો આશીર્વાદ છે. 100% છે. જે લોકો ખવડાવી શકે ને એ જ કંઈક બનાવી શકે. હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય ને, વધુમાં વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો, આ બેનની રેસીપી તમને કેવી લાગી, આ પ્રોડક્ટ કેવી લાગી, એ તમારો અનુભવ અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.